સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવીશું સ્ટફ પનીર કેપ્સિકમ। આ સામગ્રીનું લિસ્ટ છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। એના માટે ફ્રેશ પનીર લીધું છે। જો તમારી પાસે ફ્રેશ ન હોય તો તમે બજારમાંથી લાવી એને ક્રશ કરી શકો છો। હલ્દી પાવડર 1/4 ચમચ, ધાણા પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, ફ્રેશ કોથમીર 2 ચમચી, આદુની પેસ્ટ 1 ચમચી। બધું મિક્સ કરી લઈશું। હવે આપણે આ કેપ્સિકમની અંદર ભરી લઈએ। મીડિયમ સાઇઝના 4 કેપ્સિકમ લીધા છે અને વચ્ચેથી આવી રીતે કાપો કરી એને પછી ફ્રાય કરી લઈશું। પેનમાં તેલ ઉમેર્યું છે 2 ચમચી જેટલું। આ સ્ટફ કરેલા જે કેપ્સિકમ છે એ આપણે મૂકી દઈએ। ઢાંકણ નાખી આપણે 2 થી 3 મિનિટ એને થવા દઈશું। 3 મિનિટ પછી ચેક કરી લઈએ। આપણે ફેરવી લઈએ। આ પનીર ફ્રેશ છે એટલે સ્પ્રેડ થઈ જશે પણ પાછળથી આવી જશે। બધા પાછા ફેરવી લઈએ। હવે આપણા મોસ્ટ ઓફ થઈ જ ગયા છે। એને ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું। આપણા 5 મિનિટ પછી થઈ ગયા છે। આપણે પનીર તો બનાવીએ છીએ પણ કાયમ ગ્રેવીમાં જ બનાવીએ છીએ। થોડુંક આવું ટ્રાય કરીશું તો બધાને ગમે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।